કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આરજી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં હું અમિત સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વનું પ્રેક્ટિકલ શીખવા જઈ રહ્યા છીએ. તે છે પાઇવોટ ટેબલ એન્ડ પાઇવોટ ચાર્ટ, જે ઇન્ડસ્ટ્રી લેવલની અંદર ખૂબ જ એનો ઉપયોગ થાય છે. તો ટ્રીક સાથે પાઇવોટ ટેબલ, પાઇવોટ ચાર્ટ આપણે શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલની અંદર તમે જોઈ શકો છો સ્ટુડન્ટ નેમ અને સબ્જેક્ટના માર્ક્સ છે. તો આ સ્ટુડન્ટ નેમ સબ્જેક્ટના માર્ક્સનું મારે એક પાઇવોટ ટેબલ તૈયાર કરવું છે. તો કઈ રીતે તૈયાર થશે આપણે જોઈશું. એના માટે જરૂરી જે ડેટા છે તે સિલેક્ટ કરો. ત્યાર પછી ઇન્સર્ટ જે ટેબ છે ત્યાં ક્લિક કરવાનું છે. એમાં આપણે પાઇવોટ ટેબલ પર ક્લિક કરવાનું છે. એમાં વિદ્યાર્થી મિત્રો બે ઓપ્શન તમને જોવા મળશે, પાઇવોટ ટેબલ એન્ડ પાઇવોટ ચાર્ટ. તો આપણે પાઇવોટ ટેબલ ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમે પાઇવોટ ટેબલ ઉપર જ્યારે ક્લિક કરો છો તો આ ડાયલોગ બોક્સ ઓપન થાય છે. એમાં ટેબલ રેન્જ જે છે એ સિલેક્ટ થઈ ગયેલી છે, જે જરૂરી આપણી રેન્જ હતી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે ચૂઝ કરવાના છે બે ઓપ્શનમાંથી કોઈ એક ઓપ્શન. ન્યૂ વર્કશીટનો મતલબ થાય છે કે તમે જે પાઇવોટ ટેબલ તૈયાર કરવા માગો છો એ ન્યૂ શીટમાં તૈયાર કરવા માગો છો કે કરંટ શીટમાં તમે જ્યાં ઊભા છો ત્યાં તમે ક્લિક કરવા માગો છો. તો આપણે એક્ઝામ્પલ તરીકે વિદ્યાર્થી મિત્રો, જે કરંટ શીટમાં આપણે ઊભા છીએ ત્યાં જ મારે પાઇવોટ ટેબલ તૈયાર થવું જોઈએ. તો એના માટે એક્ઝિસ્ટિંગ વર્કશીટ લખેલું છે ત્યાં ક્લિક કરીશું. લોકેશનની અંદર લોકેશન પોઈન્ટ ઉપર ક્લિક કરીને જે જગ્યા ઉપર આપણે ટેબલ તૈયાર કરવાનું હોય તે સેલ ઉપર આપણે ક્લિક કરીશું. તો જે સેલ ઉપર હું ક્લિક કરું છું તે લોકેશનથી આપણું પાઇવોટ ટેબલ તૈયાર થશે. ત્યાર પછી ફરીથી લોકેશનના પોઈન્ટ ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો આપણે ઓકે આપવાનું છે. તો ઓકે આપશો તો વિદ્યાર્થી મિત્રો, એ તમે જોઈ શકો છો પાઇવોટ ટેબલનું ટેબલ અહીંયા તૈયાર થાય છે. એમાં જરૂરી જે ફિલ્ડ છે આપણે સિલેક્ટ કરીશું, જેવા કે સ્ટુડન્ટ નેમ અને સીસીસીના માર્ક્સ. સીસીસીના માર્ક્સ અને અહીંયા સ્ટુડન્ટ નેમ તમે જ્યારે સિલેક્ટ કરો છો ત્યારે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિદ્યાર્થીના અહીંયા નામ પણ આવી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો એના માર્ક્સ પણ અહીંયા આવી ગયેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બધા જ વિદ્યાર્થીના જે અહીંયા નામ બતાવે છે એમાંથી કોઈ અમુક જ નામનો ડેટા મારે ડિસ્પ્લે કરવું હોય તો અહીંયા રો લેવલના પોઈન્ટ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા તમે સિલેક્ટ ઓલને ટીક કાઢી નાખો છો. એમાંથી જે વિદ્યાર્થીના ડેટા જોતા હોય એના પર ટિક કરવાનું અને પછી ઓકે આપશો વિદ્યાર્થી મિત્રો. તો જે ટિક ઉપર તમે ક્લિક કરશો એની ડિટેલ તમને જોવા મળશે અને ટોટલ માર્ક્સનું ગ્રાન્ડ ટોટલ પણ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, હવે હું ચાહું છું કે આ બધા જ વિદ્યાર્થીના જે માર્ક્સ છે એમાં સૌથી ઓછા માર્ક્સ કયા સ્ટુડન્ટના છે, એટલે મારે મિનિમમ માર્ક્સ ફાઇન્ડ કરવા છે. તો એ સમ ઓફ સીસીસી, યાની કે સમ ઓફ સીસીસીનો મતલબ થાય કે સીસીસીના જે માર્ક્સ છે ઓકે એનું આપણે ટોટલ અહીંયા કરેલું છે. તો હું ચાહું છું કે મિનિમમ માર્ક્સ મારે ફાઇન્ડ આઉટ કરવા છે. તો અહીંયા સમ ઓફ સીસીસી જે ફિલ્ડ છે એમાં ક્લિક કરવાનું છે. એમાં અહીંયા ઓપ્શન આપેલું છે વેલ્યુ ફિલ્ડ સેટિંગ્સ, એમાં ક્લિક કરવાનું છે. એમાં તમે ગણિતના નિયમ પ્રમાણે સમ, કાઉન્ટ, એવરેજ, મેક્સિમમ, મિનિમમ આ બધા અલગ અલગ ઓપ્શન છે. એમાં આપણે મિનિમમને સિલેક્ટ કર્યા અને ત્યાર પછી ઓકે આપશો તો તમે જોઈ શકો છો ઓલ સ્ટુડન્ટમાંથી સૌથી ઓછા માર્ક્સ જે વિદ્યાર્થીના હશે એ માર્ક્સ તમને અહીંયા ડિસ્પ્લે થશે. મનીષા જે સ્ટુડન્ટ છે તેમના 20 માર્ક્સ અહીંયા તમને ડિસ્પ્લે થાય છે. હવે માની લો કે મારે વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ ફાઇન્ડ આઉટ કરવું છે. તો અહીંયા મિનિમમ ઓફ સીસી લખ્યું છે તે ફિલ્ડમાં ક્લિક કરીને અહીંયા ઓપ્શન આપેલો છે વેલ્યુ ફિલ્ડ, એમાં આપણે મેક્સ લઈશું અને ઓકે આપીશું. તમે જોઈ શકો છો મેક્સિમમ માર્ક્સ છે તે છે 98. તો 98 માર્ક્સ તમને ડિસ્પ્લે કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્ઝામ્પલ તરીકે હું જે મનીષાના માર્ક્સ માની લો કે 20 હતા એની જગ્યાએ માની લો કે એના એક્ઝામ્પલ તરીકે 50 છે. ઓકે, અને ત્યાર પછી હું એન્ટર આપું છું. તો જ્યારે હું અહીંયા મનીષામાં 50 લખું છું તો તેની ઇફેક્ટ તમને પાઇવોટ ટેબલમાં કોઈ જગ્યાએ જોવા મળતી નથી. મનીષાની અંદર અહીંયા 20 લખેલું આવે છે પણ અત્યારે માર્ક્સ આપણે ટેબલમાં અહીંયા ચેન્જ કરેલા છે. તો જે મેં ચેન્જ કરી એ ઇફેક્ટ તમને પાઇવોટ ટેબલમાં પણ થવી જોઈએ. તો એના માટે પાઇવોટ ટેબલ ઉપર પહેલાં ક્લિક કરો, ઓપ્શન્સ ટેબ છે ત્યાં ક્લિક કરવાનું છે. એમાં તમારે રેફરન્સમાં જવાનું છે. એમાં તમારે રિફ્રેશ ઓલ આપશો તો તમે જોઈ શકો છો તેની ઇફેક્ટ તમને અહીંયા જોવા મળશે. જે 20 માર્ક્સ હતા એની જગ્યાએ અહીંયા 50 માર્ક્સ થઈ ગયેલા છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈપણ મતલબ કે ઇન્ફોર્મેશન હોય એનું કોઈ સરળતાથી પાઇવોટ ટેબલ તૈયાર કરવું હોય તો આપણે કરી શકીએ છીએ. જેમાં આપણે સબટરનો ઉપયોગ થઈ ગયો છે, ફિલ્ટરનો પણ ઉપયોગ થયો છે. અને માની લો કે પાઇવોટ ટેબલમાં તમારે ચાર્ટ તૈયાર કરવો હોય તો આપણે ચાર્ટ પણ બનાવી શકીએ છીએ. કઈ રીતે બનાવવાનો છે એ આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, એના માટે ફરીથી હું ડેટા સિલેક્ટ કરું છું અને ત્યાર પછી ઇન્સર્ટની અંદર ઓપ્શન આપેલો છે પાઇવોટ ટેબલ એન્ડ ચાર્ટ. તો આપણે પાઇવોટ ચાર્ટ ઉપર ક્લિક મારીશું. એની અંદર વિદ્યાર્થી મિત્રો એ જ ઓપ્શન સિલેક્ટ થશે કે તમારે કરંટ શીટમાં જવું છે કે ન્યૂ શીટમાં. તો માની લો કે હું કરંટ શીટમાં લેવા માગું છું. લોકેશન જરૂરી હું સિલેક્ટ કરું છું, એક્ઝામ્પલ તરીકે અહીંયા લીધું. ત્યાર પછી જે લોકેશન ફિલ્ડ પોઈન્ટ છે એના પર ક્લિક કરીને ઓકે આપી દીધું. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જરૂરી જે ફિલ્ડ છે એ ટેબલ આપણે તૈયાર કરીએ છીએ. અને ટેબલ સાથે સાથે તમે જોઈ શકો છો કે આપણો કોલમ ચાર્ટ તૈયાર થઈ ચૂકેલો છે. ચાર્ટ લેઆઉટ તમારે ચેન્જ કરવું હોય તો ડિઝાઇનની અંદર ઓપ્શન આપેલું હશે અહીંયા ચેન્જ ચાર્ટ ટાઈપ, એમાં ક્લિક કરો. એમાં તમે જે ચાર્ટ ગમે, એક્ઝામ્પલ તરીકે 3D જોઈએ છે ઓકે આપશો તો 3D ચાર્ટ અહીંયા આપણો તૈયાર થઈ જશે. તો આ રીતે અલગ અલગ રીતે આપણે ચાર્ટ પણ ડિઝાઇન કરી શકીએ છીએ અને ટેબલ પણ તૈયાર કરી શકીએ છીએ.
અને ચાર્ટમાં વિદ્યાર્થી મિત્રો કોઈ જરૂરી તમારે ડેટા કાઢી નાખવો હોય, એક્ઝામ્પલ તરીકે માની લો કે મારે અમુક જ ડેટા ડિસ્પ્લે કરવા છે, અમુક જ વિદ્યાર્થીના ડિટેલ ડિસ્પ્લે કરવા છે, અને અમુક ક્લિક કરીશ અને ત્યાર પછી ઓકે આપીશ તો જે વિદ્યાર્થીનો ડેટા તમારે જોવો હોય એ વિદ્યાર્થીનો ડેટા તમને જોવા મળશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સિંગલ સીટની અંદર આપણે પાઇવોટ ટેબલ પાઇવોટ ચાર્ટનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન થાય છે કે મલ્ટિપલ સીટમાં મારે કામ કરવું હોય તો આ ડેટા હું અત્યારે ટેબલ ડિલીટ મારું છું. જો વિદ્યાર્થી મિત્રો અત્યારે હું ડિલીટ કરવાની કોશિશ કરું છું તો અહીંયા ડિલીટ થતું નથી. જો ડિલીટ ના થાય તો હું સમજાવી દઉં છું. જો ડિલીટ ના થાય તો ઓપ્શન્સ જે ટેબ છે એમાં ક્લિક કરીને સિલેક્ટમાં જવાનું છે. એમાં ઓપ્શન આપેલો છે એન્ટાયર પાઇવોટ ટેબલ, એમાં ક્લિક કરીને તમારે ડિલીટ આપી દેવા સરળતાથી ડિલીટ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો અલગ અલગ સીટમાં આપણે જે ડેટા તૈયાર કરેલો હોય અને અલગ અલગ સીટનો ડેટાને આપણે એક જ ટેબલમાં તૈયાર કરવો હોય તો કઈ રીતે કરવો, એની કે મલ્ટિપલ સીટનો જે ડેટા છે એ એક જ ટેબલની અંદર આપણે તૈયાર કરવું હોય પાઇવોટ ટેબલ ઓપ્શનની મદદથી તો કઈ રીતે કરવો એ આપણે આજે શીખીશું. તો ખૂબ જ મહત્ત્વનું છે. સિંગલ સીટમાં તો આપણે ઇન્સર્ટ ટેબમાં આપેલ પાઇવોટ ટેબલ છે તેનો ઉપયોગ કરીને આપણે કરી શકીએ છીએ, પણ મલ્ટી સીટ હોય જેવી તમે જોઈ શકો છો ટેસ્ટ 1માં અલગ અલગ વિદ્યાર્થીના અહીંયા માર્ક્સ આપેલા છે CCCના સબ્જેક્ટમાં, ત્યાર પછી ટેસ્ટ 2માં તમે CCOના સબ્જેક્ટના માર્ક્સ છે, ટેસ્ટ 3માં DIC સબ્જેક્ટના માર્ક્સ છે. તો આ અલગ અલગ જે સીટ 1, સીટ 2, સીટ 3 યાની ટેસ્ટ 1, ટેસ્ટ 2, ટેસ્ટ 3 છે, આ ત્રણેય સીટ મારે મતલબ કે કમ્બાઈન કરીને એક ટેબલ તૈયાર કરવું છે તો કઈ રીતે કરવું એ હું તમને અહીંયા શીખવાડું છું. તો વિદ્યાર્થી મિત્રો ઇન્સર્ટમાં આપેલું જે પાઇવોટ ટેબલ ઓપ્શન છે એ સિંગલ સીટ ઉપર કામ કરે છે. મલ્ટી સીટમાં કામ કરવું હોય તેના માટે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, કીબોર્ડમાં આપેલ અલ્ટર જે ડી છે એ શોર્ટકટથી તમારે પ્રેસ કરવાની છે, અલ્ટર ડી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો કીબોર્ડમાંથી આપેલ પી જે કી છે એ તમારે પ્રેસ કરવાની છે. ઓકે, અલ્ટર ડી પ્લસ પી એ તમે પ્રેસ કરશો વિદ્યાર્થી મિત્રો તો અહીંયા તમે જોઈ શકો છો પાઇવોટ ટેબલ એન્ડ પાઇવોટ ચાર્ટ નામનો જે ડાયલોગ બોક્સ છે એ ઓપન થઈ જશે. એમાં વિદ્યાર્થી મિત્રો થર્ડ નંબરનો જે ઓપ્શન છે મલ્ટિપલ કન્સાઇડેશન રેન્જ એ સિલેક્ટ કરવાનું છે, નેક્સ્ટ આપવાનું છે. એમાં આઈ વિલ ક્રિએટ ધ પેજ ફિલ્ડ્સ એમાં ક્લિક કરીશું, આપણે નેક્સ્ટ આપીશું અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એક પછી એક 3 સીટનો જે ડેટા છે એ આપણે અહીંયા એડ કરીશું. તો ફર્સ્ટ છે ટેસ્ટ 1 સ્ટુડન્ટ નેમ અને CCCના જે માર્ક્સ છે હું રેન્જ પ્રમાણે સિલેક્ટ કરું છું અને આ રેન્જને હું અહીંયાથી એડ બટનની મદદથી એડ કરીશ. ત્યાર પછી ટેસ્ટ 2માં ગયો, એમાં પણ સ્ટુડન્ટ નેમ અને CCOના જે માર્ક્સ છે એને હું એડ કરું છું એડ બટનની મદદથી. અને ત્યાર પછી ટેસ્ટ 3 છે એ ટેબલ એ સીટમાં હું ગયો અને એ ટેબલના જે રેન્જ છે એ પણ હું સિલેક્ટ કરીને એડ બટનની મદદથી સિલેક્ટ કરું છું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ટેસ્ટ 1, ટેસ્ટ 2 અને ટેસ્ટ 3 એના ફિલ્ડ મારે તૈયાર કરવા હોય તો અહીંયા આ જે 1 નંબર આપેલો છે એ પોઈન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ફિલ્ડ 1 લખેલું છે ત્યાં તમારે ટેસ્ટ 1, ટેસ્ટ 2 અને ટેસ્ટ 3 આવું એક પછી એક રેન્જ સિલેક્ટ કરીને લખી દેવાનું છે. તો ફર્સ્ટ હું લખીશ અહીંયા ટેસ્ટ 1, સેકન્ડ જે ટેસ્ટ 2ની રેન્જ છે સિલેક્ટ કરી અને ત્યાર પછી અહીંયા હું લખીશ ટેસ્ટ 2. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો થર્ડ છે એ પણ રેન્જ સિલેક્ટ કરી અને અહીંયા હું લખી દઈશ ટેસ્ટ 3. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે તમે જોઈ શકો છો ટેસ્ટ 1, ટેસ્ટ 2 અને ટેસ્ટ 3 આ રીતે આપણે સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ આપવાનું છે અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા કરંટ સીટમાં જોઈએ છીએ કે તો પછી ન્યૂ વર્કશીટમાં જોઈએ છીએ. માની લો કે હું ચાહું છું કે મારે ન્યૂ વર્કબુકમાં આવવું જોઈએ, યાની કે નવી સીટની અંદર આપણું ટેબલ તૈયાર થવું જોઈએ. એના માટે ન્યૂ વર્કશીટ હું સિલેક્ટ કરીશ અને ત્યાર પછી હું ફિનિશ આપીશ. વિદ્યાર્થી મિત્રો ફિનિશ આપશો તો તમે જોઈ શકો છો 3 સબ્જેક્ટના જે માર્ક્સ છે એ બી તમને જોવા મળશે, વિથ એનું ગ્રાન્ડ ટોટલ બી તમને જોવા મળશે. ઓકે, હવે મિનિમમ માર્ક્સ શોધવા હોય, મેક્સિમમ માર્ક્સ શોધવા હોય તો આનું ફિલ્ડ તમે ચેન્જ કરી શકો છો. સમ ઓફ વેલ્યુ એમાં ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો અહીંયા વેલ્યુ ફિલ્ડ સેટિંગમાં જવાનું છે. એમાં માની લો કે હું મેક્સિમમ ઉપર ક્લિક કરું છું તો જે તે મતલબ કે 3 સબ્જેક્ટમાંથી મેક્સિમમ જે માર્ક્સ હશે એ તમને ડિસ્પ્લે થશે. હું ચાહું છું કે મિનિમમ માર્ક્સ મારે ફાઇન્ડ આઉટ કરવું છે તો મિનિમમ માર્ક્સ ઓકે આપશો તો મિનિમમ માર્ક્સ જે છે એ તમને શોધીને આપશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ફિલ્ડની અંદર આપણે એક્ઝામ્પલ તરીકે એવરેજમાં જઉં છું તો આપણને એવરેજ પણ શોધીને આપશે.
અને એવરેજમાં ગ્રાન્ડ ટોટલમાં જે ડેસિમલ પોઈન્ટ બહુ જ વધારે દેખાય છે તેને ઓછા કરવા માટે હોમ નામનો જે ટેબ છે એમાં અહીંયા ઓપ્શન આપેલો હશે ઇન્ક્રીઝ ડેસિમલ એન્ડ ડિક્રીઝ. તો આપણે અહીંયાથી ડિક્રીઝ કરીશું તો જરૂરી પ્રમાણે આપણે જે ડેસિમલ પોઈન્ટ છે એને પણ આપણે સેટ કરી શકીએ છીએ. ઓકે, તો અહીંયા હું સમ ઓફ ધ મતલબ કે વેલ્યુ લઈ લઉં છું. તો આપણે સમ લઉં છું. ઓકે આપું તો સમ તમને જોવા મળશે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે શીખ્યા એના જેવું જ કે એક્ઝામ્પલ તરીકે કોઈ પણ સીટના માર્ક્સ અગર હું ચેન્જ કરું છું, માનો કે ડીઆઈસીના જે 85 છે અમીના એની કે હું 100 કરું છું, એન્ટર આપું છું અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સીટ 1ની અંદર અહીંયા તમે જોઈ શકો છો જો અમીના માર્ક્સ ડીઆઈસીમાં 100 થયા નથી, 85 બતાવે છે. તેના માટે આપણે ઓપ્શનમાં જઈશું, રિફ્રેશ ઓલ આપશો તો તમે જોઈ શકો છો એની ઇફેક્ટ તમને જોઈ શકો છો ડીઆઈસીના માર્ક્સ ઉપર જોવા મળશે. તો આ ખૂબ જ મહત્ત્વનો કોન્સેપ્ટ હતો કે અલગ અલગ સીટની રેન્જને સિલેક્ટ કરીને એક જ ટેબલની અંદર બધા જ ડેટા એક જ સાથે કમ્બાઈન કરવા હોય તો કઈ રીતે કરવા એ આપણે પાઇવોટ ટેબલમાં શીખ્યા. તો આવી જ એક ટ્રીક સાથે મળીશું વિદ્યાર્થી મિત્રો. આવજો.